ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, જ્ઞાનજલક ઓનલાઈન સ્ટડી ચેનલમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આવનારા સમયની અંદર ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ આવવાની છે. તેના સંદર્ભમાં આપણે જોઈએ છીએ કે પાછળના પેપરોને આધારે કે જિલ્લાઓ અને જિલ્લાઓના અંતર્ગત ઘણા બધા પ્રશ્નો છે પૂછાય છે, અને તેના અનુસંધાને જ અમે આજે આ વિડીયો તમારી સમક્ષ મૂકીએ છીએ. અને આજથી નવી એક શ્રેણીનો અમે પ્રારંભ કરીએ છીએ. તો આજે આપણે પ્રથમ જિલ્લા જે શ્રેણીનું નામ છે એ શ્રેણીનું નામ છે જિલ્લા પરિચય. સ્પર્ધાત્મક દ્રષ્ટિએ દરેક જિલ્લાઓના પરિચય છે એ આપણે મેળવીશું, અને એમાં આજે આપણે વાત કરીએ અમરેલી જિલ્લા વિશે. તો અમરેલી જિલ્લાનો વિસ્તાર છે મિત્રો 7,397 ચોરસ કિલોમીટર છે. તેની વસ્તી છે મિત્રો 15,13,614 છે, જેમાં પુરુષોનું પ્રમાણ છે એ 7,71,49 છે, અને સ્ત્રીઓનું પ્રમાણ છે એ 7,43,141 છે. મિત્રો, આ જે આંકડાઓ છે એ 2011ની જે વસ્તી ગણતરીઓ આવેલી છે તેના સંદર્ભમાં છે. અમરેલી જિલ્લાની કુલ જે ગામડાઓ છે એ ગામડાઓની સંખ્યા 616ની છે. અમરેલી જિલ્લાના બે બીજા નામો પણ છે, ક્યાં ક્યાં, એક અમરવેલી અને બીજું નામ છે અમરાવતી. ત્યાર પછી હવે મિત્રો આપણે વાત કરીએ અમરેલી જિલ્લાના તાલુકાની. તો અમરેલી જિલ્લાની અંદર કુલ 11 તાલુકાઓ છે. લીલિયા, બગસરા, સાવરકુંડલા, લાઠી, બાબરા, ધારી, ખાંભા, અમરેલી, રાજુલા, જાફરાબાદ, કુકાવાવ અને વડિયા. તો આજે 11 તાલુકાઓ છે એમાં મિત્રો દરેક જિલ્લા છે એની અંદર પોતાનો એક તાલુકા જે જિલ્લો હશે તે પોતે ગણાશે. સાક્ષરતા દર 2011ની વસ્તી ગણતરીના સંદર્ભમાં અને આંકડાઓને આધારે આપણે જોઈએ તો કુલ 74.25% અમરેલી જિલ્લાનો સાક્ષર દર છે, જેમાં પુરુષોનો સાક્ષરતા દર છે 82.2% છે. સ્ત્રીઓનો સાક્ષરતા દર છે તે 66.1% છે. શહેરી વિસ્તારનું પ્રમાણ 75.52% છે. ગ્રામ્ય વિસ્તારનું પ્રમાણ એ 62.9% છે. અમરેલી જિલ્લાને મિત્રો 6 સરહદો છે સ્પર્શે છે, અને 6 સરહદો કઈ કઈ છે તો કે ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અરબી સમુદ્ર, આ 6 સરહદો છે એ અમરેલી જિલ્લાને સ્પર્શે છે. ઘણી બધી પરીક્ષાઓની અંદર આ પ્રકારનો પ્રશ્ન છે પૂછાયેલો છે કે અમરેલી જિલ્લાને કઈ જિલ્લાની હદ સ્પર્શતી નથી, અને નીચે 3 ઓપ્શન છે એ સમાન આપેલા હોય છે અને 1 ઓપ્શન છે એ વિસમાન આપેલો હોય છે. તો એ દ્રષ્ટિએ પણ જિલ્લાની સરહદો છે આપણે એકવાર જોઈ લેશું. હવે વસ્તી વિશે વાત કરીએ તો ગીચતા છે એ દર ચોરસ કિલોમીટરે 205ની છે. વૃદ્ધિ દર છે એ 28.63નો છે, અને ગીચતાનું પ્રમાણ આપણે જો શહેરી અને ગ્રામ્યના અનુસંધાને લઈએ તો 25.53% અને ગ્રામ્ય 74.47% છે. આગળ જે આપણે જોયું એમ ગામડાની સંખ્યા છે એની અંદર 616. મુખ્ય નદીઓની વાત કરીએ, ગોળ નદીઓ પણ ઘણી બધી છે પરંતુ મુખ્ય નદીઓ છે એ છે શેત્રુંજી, ધાતરવડી અને માલણ. આ અમરેલી જિલ્લાની મુખ્ય નદીઓ છે. હવે આપણે ટેકરીઓ વિશે વાત કરીએ તો અમરેલી જિલ્લામાં સાલેમાલની ટેકરી આવેલી છે, એની જે ઊંચાઈ છે 1100 ફૂટની છે. સરકલાની ટેકરી આવેલી છે મિત્રો, તેની ઊંચાઈ 2100 ફૂટ છે. રોજમલની ટેકરી આવેલી છે અને ચકાસણની ટેકરીઓ આવેલી છે. તો મિત્રો કુલ 4 અમરેલી જિલ્લાની અંદર ટેકરીઓ આવેલી છે. મિત્રો, જો તમને વિડીયો ગમે તો શેર, લાઇક, અમારી જ્ઞાનઝલક ઓનલાઈન સ્ટડી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને સબસ્ક્રાઇબના બટન પર આવેલો જે બેલ આઇકોન છે તેને ક્લિક કરવાનું પણ ન ભૂલો. ફરી જોઈએ હવે અમરેલીના ઉદ્યોગોના સંદર્ભમાં. તો અમરેલીમાં ઉદ્યોગો છે એ કુલ 5 પ્રકારના ઉદ્યોગો છે તે વિકાસ પામેલા છે, જેમાં ખાંડ ઉદ્યોગ છે, સિમેન્ટ ઉદ્યોગ છે, મત્સ્ય ઉદ્યોગ છે, તેલની મિલ છે અને હીરા છે. આ 5 ઉદ્યોગ સાથે અમરેલી જિલ્લો સંકળાયેલો. અમરેલી જિલ્લાની અંદર મુખ્યત્વે તો શિયાળ બેટ છે, પરંતુ ગૌણ રીતે જોઈએ તો બીજા 2 બેટોના નામ પણ સંકળાયેલા છે, સવાઈ બેટ અને ચાંચી.
અમરેલી જિલ્લાના આપણે મુખ્ય પાકો જોઈએ તો 5 મુખ્ય પાકો છે અમરેલી જિલ્લાના છે. પહેલો કપાસ, બાજરી, ઘઉં, કઠોળ અને મગફળી. આ મુખ્ય પાકો છે, તેનું વાવેતર અમરેલી જિલ્લાની અંદર વધુ પ્રમાણમાં જોવા. મિત્રો, અમરેલી જિલ્લાનું પાણીયા અભયારણ્ય છે. ઘણી બધી વાર અગાઉની પરીક્ષાઓની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. એ પાણીયા અભયારણ્ય છે જેની અંદર સિંહ અને ચિત્તલ પ્રાણીનો સમાવેશ થાય છે અને તે અમરેલીના ધારી તાલુકાની અંદર આવેલો છે. હવે આપણે કેટલીક અમરેલી જિલ્લાની વિશેષતાઓના સંદર્ભમાં વાત કરીએ કે જેની અંદરથી આપણે પૂર્વેની પરીક્ષાને ધ્યાને લઈને જોઈએ તો ઘણા બધા પ્રશ્નો છે તેની અંદરથી પૂછાયેલા છે. તો એવા જે વિશેષતાઓ છે તેની વિશે જોઈએ તો સાવરકુંડલા છે એની અંદર કાંટાનો ઉદ્યોગ એટલે કે તોલમાપ છે પ્રખ્યાત છે. બગસરામાં ઇમિટેશન જ્વેલરી માટે પ્રખ્યાત થયેલ છે. સ્વામિનારાયણ ધર્મના યોગીજી મહારાજનું જન્મસ્થળ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ધારી છે. દાન મહારાજ આપાગીકાનું સ્થાનક છે એ ચલાળા છે. ગિરધરભાઈ બાલ સંગ્રહાલય છે એનું અમરેલીનું જોવાલાયક સંગ્રહાલય છે. મહાત્મા મૂળદાસની સમાધિ પણ અમરેલીમાં છે. વિશ્વવિખ્યાત જાદુગર સ્વર્ગસ્થ કેલાલ જેનું મુખ્ય નામ છે આપણે કેલાલ તરીકે એને ઓળખીએ છીએ પરંતુ એનું જે મૂળ નામ છે એ છે કાંતિલાલ વોરા ની જન્મભૂમિ છે એ પણ અમરેલી જિલ્લો છે. અને અમરેલી જિલ્લામાં વાત કરીએ તો બગસરા અને બગસરા તાલુકાની અંદર માવ ઝીંજવા ગામની અંદર તેમનો જન્મ થયેલો હતો. જાફરાબાદના સિદ્ધિ લોકો છે આદિવાસી નૃત્ય માટે જાણીતા છે જેને જે નૃત્યને આપણે ધમાલ નૃત્ય તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી જે આપણે પીપા વાવ રાજુલા પાસે આવેલું છે એ સંત પીપાની જન્મભૂમિ પરથી પીપા વાવ નામ છે એ નિર્માણ પામેલું છે. ત્યાર પછીની બીજી કેટલીક વિશેષતાઓ આપણે જોઈએ તો એ વિશેષતાઓની અંદર ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજભાઈ મહેતાનું જન્મસ્થળ પણ અમરેલી જિલ્લો છે. રમેશ પારેખની જન્મભૂમિ પણ અમરેલી જિલ્લો છે. સર સયાજીરાવ ગાયકવાડના તાબા હેઠળ વડોદરા રાજ્ય અંતર્ગત આપણો અમરેલી જિલ્લો છે એ ગણવામાં આવતો હતો. બીજી એક ખૂબ ખાસ અને અગત્યની વાત હોય તો એ છે ગાયકવાડે સૌ પ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ છે એ પણ મિત્રો અમરેલીથી જ દાખલ કરાવવામાં આવ્યું હતું. ત્યાર પછી આપણા જે બે કવિરત્ન છે જેને આપણે ઓળખીએ છીએ રમેશ પારેખ છે આધુનિક કવિ છે અને સાથોસાથ આપણે થોડાક પાછળના જમાનામાં જઈએ તો મણિશંકર સુંદરજી ભટ્ટની જન્મભૂમિ છે જેને આપણે કાંત તરીકે ઓળખીએ છીએ તો એ પણ લાઠી તાલુકાના ચાવણમાં તેમનો જન્મ થયેલો હતો. અને કલાપીની જન્મભૂમિ અને કર્મભૂમિ છે એ પણ મિત્રો લાઠી જ છે. અમરેલી જિલ્લાના ફતેપુર ગામમાં સંત ભોજા ભગતનો જન્મ થયો હતો અને જેને આપણે ભોજા ભગતના ચાપખા આપણે ઘણી બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે કે ભોજા ભગતનું શું વખણાય છે ચાપખા તો એ જે ભોજા ભગત છે એ પણ અમરેલીના જ જન્મ તેમનો જન્મ પણ અમરેલીની અંદર જ થયો હતો. તો મિત્રો અમારો આ હોય તો લાઈક કરજો, તેને શેર કરજો અને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરવાનું ન ભૂલશો અને અમારી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઇબ કરજો. જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી નવા જિલ્લા સાથે ટૂંક સમયમાં જ તમારી સમક્ષ હાજર થશું.